નર્મદા જિલ્લાના કેવડિયા ગામમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિકાસ તેમજ રાજ્યના ભવનો બનાવવા માટે સરકાર દ્વારા આદિવાસીઓની જમીન ફરજીયાત સંપાદન કરવાના વિરોધમાં કેવડિયાથી રાજપીપળા સુધી યોજાયેલ રેલીમાં હજારો આદિવાસીઓ જોડાઈને જમીનનો એક પણ ટુકડો નહીં આપવાના હુંકાર સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. નર્મદા જિલ્લાના કેવડિયાથી રાજપીપળા સુધી 25 કિલોમીટરની પદયાત્રા કરી હજારોની સંખ્યામાં આદિવાસીઓ 3 કિલોમીટર લાંબી રેલીના સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે કલેક્ટરને આવેદનપત્ર આપી તેમની માંગણીઓ રજૂ કરી હતી. હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરના હસ્તે ભવનનું ભૂમિપૂજન કરાયું હતું. તે સ્થળે યામોગી માતાજીની પ્રતિમા મૂકીને ભજન કીર્તન કરી સરકારને સદબુદ્ધિ મળે તેવી પ્રાર્થના કરાઈ હતી. ત્યારબાદ કેવડિયાથી રાજપીપળા સુધી પદયાત્રા કાઢવામાં આવી હતી. 25 કિલોમીટરનું અંતર કાપી પદયાત્રા રાજપીપળા પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કેવડિયામાં હવે એક ટુકડો જમીન પણ સરકારને આપવામાં આવશે નહીં, અને જો સરકાર જબરદસ્તી કરશે તો દેશભરનો આદિવાસી સમાજ રસ્તા પર ઉતરી આવશે તેવો હુંકાર કરાયો હતો. રેલીમાં બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને દેડિયાવાડાના ધારાસભ્ય મહેશ વસાવા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ બહાદુર વસાવા, કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી હરેશ વસાવા, પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ સહિત મોટી સંખ્યામાં આદિવાસી આગેવાનો જોડાયા હતા. બસ અમારા આદિવાસીઓ પર જે અત્યાચાર થયો છે, આદિવાસીઓની જમીનો પડાવવાની વાત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આ વિસ્તારને આદિવાસી વિસ્તાર જે શિડ્યુલ 5ની અંદર આવ્યું છે એને ખતમ કરવાનું કામ આ સરકારો દ્વારા, ભાજપ સરકાર હોય કે બીજી કોઈ પણ સરકાર હોય, પણ આદિવાસીઓ પર આટલો જુલમ થાય છે અને આદિવાસીઓને અહીંથી વિસ્થાપન કરવાની વાત છે. આદિવાસીઓને જે રીતે વળતર આપવાની વાત કરી જે તે વખત ડેમ વખત એ પણ નથી આપ્યું. ઉપરથી અમારી જે મા બેટીઓને જ્યારે પોલીસ અત્યાચાર થયો ને એની અંદર એને લાઠીચાર્જ કરવામાં આવ્યો, એની પર એને જે બહેનો અમારી નાતી હતી એ બાથરૂમના દરવાજા તોડી કાઢ્યા, અને ત્યાર આજે કોઈની મા બેટી હોય ને એને આવી રીતે સ્નાન કરતી હોય ને એની અંદર આવી રીતે પોલીસ ઘૂસી જાય તાળા તોડીને એમ બાયણા તોડીને, એ બરાબર યોગ્ય નથી. એટલે આદિવાસી સમાજ હવે સાખી નહીં લે એ બાબતની. મહેશભાઈ, આવનાર સમયમાં સરકાર વિરોધમાં આપની લડત કઈ રીતની રહેશે? સરકારો આ વિસ્તારને તોડવાની વાત કરશે, સંવિધાન રીતે ખતમ કરવાની વાત, કોઈ પણ સરકાર હોય, ભાજપની હોય કે કોંગ્રેસ હોય, એની સામે અમે લડી લઈશું. આદિવાસી સમાજ હવે જાગૃત થઈ ગયો છે અને આખા દેશની અંદર જે અમારી 12 કરોડ વસ્તી છે એ 12 કરોડ લોકો જ્યાં ત્યાં લડત ચલાવવા માટે અને પોતાનો વિસ્તાર માટે સુરક્ષિત માટે તૈયાર છે. મહેશભાઈ, આજની રેલીમાં કેટલા આપણા આદિવાસી સમાજના સંગઠનો એકત્ર થયા આજની રેલીની અંદર? અમે BTS પર આપેલું હતું, એની અંદર સમાજના લોકો જોડાયા છે, બીજા સંગઠનના બી અમુક લોકો જોડાયા હશે, અને આવનારા સમયની અંદર અમે આ કેવડિયાની અંદર આટલું મોટું જ્યારે સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું તો અમારા બિરસા મુંડાનું પણ ત્યાં બનવું જોઈએ, અને આદિવાસીની જમીનો 73ની જે ખરીદવાની વાત કરી આ લોકોએ એ બરાબર નથી, અને આવનારા સમયની અંદર મોટામાં મોટું અમે આંદોલન કરવાના છે. આવતી ફેબ્રુઆરીની અંદર 17 તારીખે અમે એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ. આજે 28 જાન્યુઆરી 2019 રોજ કેવડિયાથી રાજપીપળા સુધીની આ વિશાળ રેલી આપ જોઈ શકો છો, તેમાં હજારોની સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા છે અને થાક્યા વગર લગભગ 25 કિલોમીટર અત્યારે પૂરું કરીને લોકો આવ્યા છે. મેઇન વસ્તુ કે જે કેવડિયા વિસ્તારમાં જે સ્ટેચ્યુ બન્યું છે, સરદાર ડેમ બન્યો, એમાં અમારા 19 ગામો વિસ્થાપિત થયા, એની સાથે સાથે સ્ટેચ્યુ બન્યું ત્યાં સુધી અમે વિરોધ નથી કર્યો અને અમે સરદાર પટેલના વિરોધી બી નથી, પરંતુ જે રીતે સરકાર વિકાસના નામે આદિવાસીઓની જમીનો હડપી રહી છે, ત્યાંના 6 ગામો છે એમને વિસ્થાપિત બી નથી જાહેર કર્યા, અને જે પહેલાં એ લોકોને એકર દીઠ 100 રૂપિયા 75 રૂપિયા આપ્યા છે એ શું મજાક કર્યો છે, અને એ લોકોની જે જમીનો છે એના પર જે 29 જે રાજ્યો છે એના ભવનો બનાવવાનું આયોજન થઈ રહ્યું છે અને એ લોકોને વિસ્થાપિત કરીને ક્યાં ફેંકી દેવામાં આવશે, એ ક્યાં કઈ રીતે જીવશે, એ સરકાર વિચાર કર્યા વગર માત્ર ને માત્ર પૈસાદાર લોકોને ખુશ કરવા માટે, પૈસાદાર લોકોને અહીંયા ફરવા માટે આદિવાસીઓને અને ગરીબ લોકોને જમીન પર લાવી દીધી છે. એ કયા પ્રકારનો વિકાસ સરકાર ઈચ્છે છે એ વિકાસના અમે વિરોધી નથી, પરંતુ અહીંના લોકોને રોજીરોટી મળે અને એમની જમીનો બચે, સાથે સાથે પર્યાવરણ બચે અને આ પૃથ્વી પર જે તમામ જીવો છે, પ્રકૃતિ છે, એ બચી રહે એના માટેની આ વિશાળ રેલીનું આયોજન કર્યું છે, અને એ વિશાળ રેલીમાં હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે જે ભારતનું સંવિધાન છે એનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે, નથી TSCની પરમિશન લેવામાં આવતી કે નથી અહીંના જે લોકલ લોકો છે એમને પૂછવામાં આવતું કે આ જમીનો છે અમે લઈએ કે નહીં, ડાયરેક્ટ સરકાર દ્વારા એમને
વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે અને જે મોટી મોટી કંપનીઓ છે એમને આ જમીનો આપવામાં આવી છે. તો આદિવાસીઓ જશે ક્યાં? આ 5000 વર્ષથી આદિવાસી વિસ્થાપિત થઈ રહ્યો છે અને ખણજે સરકાર પૂંજીપતિઓના એજન્ટો થઈને આ જે જમીનો લઈ રહી છે એની સામેનું અમારું આ આંદોલન. જો આદિવાસીઓને વિસ્થાપિત કરશે અને આદિવાસીઓના પ્રશ્નો સાંભળવામાં ના આવે તો આદિવાસીઓ છેલ્લે તક લડી લેવાના મૂળમાં છે. જાહે એને ગોળી ખાવી પડે, પોલીસની માર ખાવો પડે, પણ આદિવાસી આ જમીન બચાવવા માટે કાયમ માટે લડશે.